અંકલેશ્વરના દીવા રોડ પર આવેલી વાત્સલ્ય સોસાયટીમાં મધરાતે ચોરીનો બનાવ સામે આવ્યો છે. બાઇક પર આવેલા 3 તસ્કરોએ સોસાયટીના એક ઘરના દરવાજાને નિશાન બનાવ્યો હતો. તસ્કરોએ ગણતરીની મિનિટોમાં દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો હતો. દરવાજો તોડવાના પ્રયાસ દરમિયાન થયેલા અવાજથી પડોશીઓ જાગી ગયા હતા. પડોશીઓને જાગેલા જોઈને ત્રણેય તસ્કર પોતાની બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. દીવા રોડ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરોનો ત્રાસ વધ્યો છે. આ વિસ્તારની સોસાયટીઓમાં વારંવાર તસ્કરો ત્રાટકવાના બનાવો બની રહ્યા છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને પકડવા માટે તપાસ શરૂ કરી છે.